તો હેલો દોસ્તો, કેમ છો બધા? આઈ હોપ કે તમે બધા મજામાંથી છો. તો દોસ્તો, તમે પણ જ્યારે નવી યુટ્યુબ ચેનલ બનાવી છે, ઠીક છે, તો ત્યારે તમારી સાથે પણ એવા પ્રોબ્લેમ આવતા છે કે કેવા કે તમે કઈ લેંગ્વેજમાં યુટ્યુબ ચેનલ બનાવશો, કઈ કેટેગરીમાં બનાવશો, એ બધા પ્રોબ્લેમ તમને આવતા છે, ઠીક છે. તો આ મેં પણ એક નવી ચેનલ બનાવી છે, ઠીક છે. તો મારી સાથે પણ એવા પ્રોબ્લેમ આવે છે. કેવા પ્રોબ્લેમ આવે છે બધું વિડીયોમાં આપણે વાત કરવાના છે, ઠીક છે. તો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને જરૂરથી લાઈક કરી નાખજો. ચેનલ પર ન હોય તો ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હું પણ આ પ્રોબ્લેમ તમારી સાથે શેર કરવા માંગુ છું કે જેથી તમને પણ ખબર પડે કે નવી યુટ્યુબ ચેનલ બનાવી ત્યારે આપણી સાથે કયા કયા પ્રોબ્લેમ આવે છે, ઠીક છે. તો વિડીયોમાં બનાવી રહ્યો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી લાઈક કરી નાખજો. ઓકે, ચાલો વિડીયોને શરૂ. દોસ્તો, સૌથી પહેલાં વાત કરવી તો હું ગુજરાતમાં રહેવાવાળો, ઠીક છે. એટલે ગુજરાતી મારી માતૃભાષા છે ગુજરાતી. તો મને લાગ્યું કે મારે ગુજરાતીમાં તે ચેનલ બનાવવી હોય, ઠીક છે. તો મેં ગુજરાતીમાં નીટ ટેક ગુજરાતી કરીને આ તમે ચેનલ જોવો છો એ રીતે મેં ગુજરાતીમાં ક્રિએટ કરી, ઠીક છે. હવે એમાં હું વિડીયો અપલોડ કરું છું એ ગુજરાતીમાં જ કરવાનું છું, ઠીક છે. પરંતુ ગુજરાતીમાં વિડીયો અપલોડ કરું છું ત્યારે ગુજરાતમાં કોઈ એવા છે નહીં કે જેને યુટ્યુબર બનવું છે અથવા તો યુટ્યુબ રિલેટેડ વિડીયો અથવા તો જે હેલ્પફુલ વિડીયો આપે એ જોવા માંગે, ઠીક છે. તો મેં એવું કર્યું કે મેં ગુજરાતીમાં યુટ્યુબ ચેનલ બનાવી છે. ગુજરાતીમાં આપણે યુટ્યુબ ચેનલ બનાવી છે જ્યારે તે ગુજરાતના લોકો એની પાસે તે ખાલી ગુજરાત લગીને જ આપણું વિડીયો રિકમેન્ડ થાય, યુટ્યુબ રિકમેન્ડ કરે છે, ઠીક છે. પરંતુ જ્યારે હિન્દીમાં બનાવી ત્યારે આખા ઓલ ઇન્ડિયામાં આપણો વિડીયો રિકમેન્ડ કરે છે, ઠીક છે. યુટ્યુબ એ આખા ઇન્ડિયામાં રિકમેન્ડ કરે છે. તો હું જ્યારે આ ગુજરાતીમાં વિડીયો અપલોડ કરું છું ત્યારે મારા હિન્દી લોકો પાસે મારો વિડીયો ગયો હોય, ઠીક છે. તો એ લોકો મને કમેન્ટ કરે છે કે ભાઈ તું ગુજરાતીમાં વિડીયો ન બનાવ અને શું છે ને હિન્દીમાં વિડીયો બનાવ, ઠીક છે. તો હું જ્યારે હિન્દીમાં વિડીયો બનાવું ત્યારે ગુજરાતી લોકોનો એવી કમેન્ટ આવે છે કે તો ભાઈ કે ગુજરાતીમાં વિડીયો બનાવો, હિન્દીમાં ન બનાવો. તો મારે કરવું શું? મેં હવે એ વિચાર્યું છે કે હિન્દીમાં તમને ટેક રિલેટેડ એટલે કે યુટ્યુબ રિલેટેડ અથવા તો જે હેલ્પફુલ તમને કેવી રીતની પ્રોબ્લેમ આવે છે બધી તમને ચેનલ મળી જશે, ઠીક છે, હિન્દીમાં. તો મેં એ વિચાર્યું છે કે હવે હું ગુજરાતીમાં બનાવીશ ચેનલ, ઠીક છે. કે તમને ગુજરાતીમાં ટેક ચેનલ યુટ્યુબ રિલેટેડ એવી ગુજરાતીમાં એક આખા ગુજરાતમાં એક એવી ચેનલ નથી કે ગુજરાતી ટિપ્સ ટ્રીક અને યુટ્યુબ રિલેટેડ વિડીયો આપતી હોય, ઠીક છે. તો હું આ પહેલી એવી ચેનલ બનાવી છે કે ગુજરાતીમાં તમને હું બધું શીખવાડીશ કે તમે છે ને કે ટિપ્સ યુટ્યુબ રિલેટેડ હેલ્પફુલ વિડીયો બધા તમને આ ચેનલ પર જરૂરથી મળતા રહેશે, ઠીક છે. તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે આ વાત થઈ ગઈ કે ગુજરાતીમાં ચેનલ બનાવવી કે હિન્દીમાં બનાવવી, ઠીક છે. હું ગુજરાતી છું તો ગુજરાતી તો બનાવવાનો છું. તો ગુજરાતીમાં ચેનલ બનાવું છું તો વિડીયોમાં વ્યૂ નથી આવતા અને વાયરલ નથી થતો. હિન્દીમાં બનાવું છું તો વિડીયો વાયરલ થાય છે. પરંતુ હિન્દીમાં ઘણી ચેનલ તમને મળી જશે, ઠીક છે. ગુજરાતીમાં તમને ઓછી ચેનલ મળશે, ઠીક છે. તો ફાઇનલી ડિસિઝન એ છે કે 6 મહિના લગી છે ને કે હું ગુજરાતીમાં વિડીયો નાખું, ઠીક છે. એટલે કે વિડીયો અપલોડ કરું. પછી જો મારી ચેનલ ગ્રો ન થાય તો હું મારી લેંગ્વેજને કે બદલી નાખીશ કે ગુજરાતીમાંથી હિન્દીમાં વિડીયો બનાવવા માંડીશ, ઠીક છે. તો આટલી કંઈક વાત શેર કરવી હતી કે તમે પણ નવી જ્યારે ચેનલ બનાવતા હશો તો તમારી સાથે પણ આટલા પ્રોબ્લેમ આવતા હશે કે કઈ કેટેગરીમાં બનાવવી, પછી કઈ ભાષામાં બનાવી, એ બધું તમારી સાથે પ્રોબ્લેમ આવતા હશે, ઠીક છે. કે શોર્ટ્સ વિડીયોની ચેનલ બનાવી કે લોંગ વિડીયોની બનાવી, ઠીક છે. આ બધું તમારી સાથે આ બધી પ્રોબ્લેમ થતી છે, ઠીક છે. તો તમને પણ એવું લાગે કે મારે આ તે ઇન્ટરેસ્ટ છે ને મારે આ રીતે બનાવી તો તમે એ બનાવી શકો છો, ઠીક છે. તો મારે અત્યારે ગુજરાતીમાં બનાવી છે તો હું ગુજરાતીમાં તે વિડીયો અપલોડ કરીશ, ઠીક છે. પછી એવું લાગે કે 6 મહિના પછી કે 1 વર્ષ પછી ગ્રો ચેનલ નથી થતી તો પાછી હું મારી કેટેગરી તો હું આની રાખીશ ટેક તે, પરંતુ મારી ભાષાની જે લેંગ્વેજ છે એને હું બદલી નાખવાનું છું કે હિન્દીમાં કરી નાખવાનું છું, ઠીક છે. એટલી કંઈક વાત શેર કરવી હતી, ઠીક છે. તો આ વિડીયોને ત્યાં તે એન્ડ કરું છું. આઈ હોપ કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી લાઈક કરી નાખજો. ચેનલ પર ન હો તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. કારણ કે યુટ્યુબ લેટ અથવા તો આવાના વિડીયો તમને આ ચેનલ પર જરૂરથી મળતા છે, ઠીક છે. તો ચેનલ નવું ક્રિએટ કરી છે તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓકે, બાય બાય. Searching for greatness in a sea of the dying and shameless, a sea of the aimless. I don't wanna be one of the nameless. I'ma wake up